અમે અમરેલીથી આવ્યા છીએ। આ જમજીરનો ધોધ છે, ખૂબ જ મજા આવી છે જોવાની। એક આહલાદક નજારો જોવા મળ્યો છે। પ્રકૃતિને નિહાળવા માટે ખૂબ જ સારો સમય છે અત્યારે। અને જે રીતે થોડોક ખતરનાક થઈ ગયો છે અત્યારના સમય માટે, ગવર્મેન્ટને થોડીક વ્યવસ્થાઓ કરવી જોઈએ જો પબ્લિક અહીંયા ફરવા આવતી હોય તો। બાકી ફરવાની ખૂબ જ સારી જગ્યા છે, આ બહુ જ મજા આવે છે અહીંયા। આપણે ગીરનું એક આપણું નજરાણું કહી શકાય, જે પર્યટન સ્થળમાં પણ જેનો સામેલ છે અને અભ્યાસક્રમમાં પણ આમનો ઉલ્લેખ કરવામાં આવેલ છે। હાલમાં અહીંયા જોતા મનોરમ્ય માહોલ છે, તો આપણે સરકારને એટલી વિનંતી કરી શકીએ કે આપણે એક ગીરનું બહુ મોટું અમૂલ્ય નજરાણું છે, તો એને કંઈક પર્યટન સ્થળ તરીકે વિકાસ કરે, જેથી કરી લોકોને આવવામાં મુશ્કેલી ના પડે। અહીંયા આવ્યા પછી એ રીતનું ડેવલપ કરવા આવે, પ્રવાસન વિભાગ દ્વારા આની કાળજી લેવામાં આવે અને કંઈક ડેવલપ કરવામાં આવે, જેથી કરીને આપણા ગીરનું જે અનમોલ ધોધ છે આપણો, કે જેને આપણે બહાર એક્સપ્લોર કરી શકીએ। मैंने यहाँ की जो पीछे में सिंगोड़ा नदी है उसमें एक धोध है, इसका नाम सिंगोड़ा है। ये नर नदी है, सभी नदियाँ हैं ये नर है। इसका रूप इतना भयंकर होता है कभी कभी कि अचानक वो रूप बदलते हैं, बढ़ता है, भयंकर स्वरूप दिखाता है। तो बहुत लोग इस धोध को निहारने आते हैं बाहर से। तो धोध में काफ़ी लोगों, नदी में पानी बढ़ जाने से, फिसलन होने से लोगों की काफ़ी ऐसी जान गई है। इसलिए सभी भाइयों से, सभी बहनों से, सभी मित्रों से कहना चाहता हूँ मैं कि आप अपना ध्यान रखें। और प्रशासन भी यहाँ पे व्यवस्था करी है, कलेक्टर साहब भी यहाँ व्यवस्था किया है, तो उन सब का ध्यान राखी ने इसी मतलब धोध को देखने के लिए जाएं।